Hi everyone. Good morning, good evening, good afternoon. How are you all? Better? Okay. So in last lecture we have seen question number 2 of chapter number 3. Now we move on question number 3. Okay. For Gujarat University, Bachelor of Commerce Semester 3 Chapter 3 and its question number 3. Discuss arguments to protect infant industry, reduction in unemployment and expand industrialization. So this is the huge question, big question. In this we have to discuss about the argument to protect infant industry, then reduce unemployment and expand industrialization. Okay, so first of all we will discuss about the argument to protect infant industry. So you should know about what you mean by infant industry. Infant word you already relate with the baby soap, very famous baby soap, Johnson and Johnson. It is generally used for the children below 5 years. Same as here, argument to protect infant industry. તો અહીંયા આપણને કીધું છે કે આર્ગ્યુમેન્ટ આપો કોના વિશે? પ્રોટેક્ટ ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રી વિશે. એટલે કે ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રી એટલે કે એવી ઇન્ડસ્ટ્રીઝ કે જેની સ્થાપના થઈ હોય અને તેની સ્થાપનાને હજુ 5 વર્ષ પણ પૂર્ણ થયા ન હોય. એટલે કે જે નવી નવી ઇન્ડસ્ટ્રીઝ માર્કેટમાં આવે છે તેવી ઇન્ડસ્ટ્રીને ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રીઝ કહેવામાં આવે છે. તો એવી ઇન્ડસ્ટ્રીઝને પ્રોટેક્શન આપવામાં આવે છે, તો એના માટેની અહીંયા વાતચીત કરવામાં આવેલી છે. તેમાં જોઈશું આપણે. તો ફર્સ્ટ ઓફ ઓલ, ઇન ઇન્ટ્રોડક્શન પોર્શન, પ્રોફેસર J.S. Mill was the pioneer in advocating the infant industries. એટલે કે પ્રોફેસર J.S. Mill જે શું કરે છે, આ જે પ્રોટેક્શન છે કોને? ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રીઝને, એના માટે શું કરે છે? સહાયતા કરે છે. The infant industry argument have been replaced by the infant economy argument by ગર્નર મેડ્રિયલ. એટલે કે આ જે ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રી આર્ગ્યુમેન્ટ છે એને રિપ્લેસ કરવામાં આવેલી છે ઇન્ફન્ટ ઇકોનોમી આર્ગ્યુમેન્ટ દ્વારા. કોના દ્વારા? ગર્નર મિડલ દ્વારા. અકોર્ડિંગ ટુ મિડલ, ધ ઇકોનોમિક્સ ઓફ અંડર ડેવલપ્ડ કન્ટ્રીઝ આર અનબેલેન્સ. એમના કહેવા મુજબ જે અર્થતંત્ર છે અંડર ડેવલપ્ડ કન્ટ્રીઝનું તે કેવું છે? અંડર ડેવલપ્ડ છે. અકોર્ડિંગ ટુ હિમ, તેમના મત મુજબ, ધ ડિફિકલ્ટી ઓફ ફાઇન્ડિંગ ડિમાન્ડ્સ ટુ મેચ ધ ન્યૂ સપ્લાય, ધ એક્ઝિસ્ટન્સ ઓફ ધ સરપ્લસ લેબર એન્ડ ધ લાર્જ રિવોર્ડ્સ ઓફ ધ ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ક્રિએટિંગ એક્સટર્નલ ઇકોનોમિક એન્ડ લૂપ-સાઇડેડ ઇન્ટરનલ પ્રાઇસ સ્ટ્રક્ચર ડિસફેક્ટરી ઇન્ડસ્ટ્રીઝ. તો જે મિડલ છે એ પોતાના શબ્દોમાં જે કહેવા માગે છે તેના વિશે હું તમને સમજૂતી આપવા માગું છું. તો સૌથી પહેલાં આપણે ફરી એકવાર એને રીડ કરીશું. ધ ઇકોનોમિક્સ ઓફ અંડર ડેવલપ્ડ કન્ટ્રીઝ આર અનબેલેન્સ એન્ડ અકોર્ડિંગ ટુ હિમ, એમના મત મુજબ, ધ ડિફિકલ્ટી ટુ ફાઇન્ડિંગ ડિમાન્ડ ઓફ ધ ન્યૂ સપ્લાય. અહીંયા આપણને કીધું છે ડિમાન્ડ ઓફ ધ ન્યૂ સપ્લાય. તો એની અંદર સૌથી પહેલાં આપણને ખ્યાલ હોવો જરૂરી છે દેટ બાળ ઉદ્યોગનો તર્ક વિસ્તારી બાળ અર્થતંત્રના સંદર્ભે પોતાની દલીલો રજૂ કરી છે. બાળ ઉદ્યોગ એ એવા ઉદ્યોગો છે કે જેના વિકાસની પ્રક્રિયા શરૂઆત થોડી મોડી શરૂ થઈ છે, જેના કારણે વિદેશના પરિપક્વ ઉદ્યોગ સામે તે પરિપક્વતાના તબક્કે પહોંચ્યા નહીં હોવાથી તે હરીફાઈ કરવામાં સમર્થતા ધરાવતા નથી. એટલે કે સિમ્પલ શબ્દોમાં કહીએ તો જે ઓલરેડી માર્કેટની અંદર ઇન્ડસ્ટ્રીઝ છે તે લોકો કોમ્પિટિશનમાં ટકી રહેવા માટે તેમની જોડે અનુભવ હોય છે, જ્યારે જે નવી નવી બીજી ઇન્ડસ્ટ્રીઝ માર્કેટમાં આવે છે ત્યારે તેમની જોડે કોઈ પણ જાતનો અનુભવ હોતો નથી, જેના કારણે તે લોકો કોમ્પિટિશનમાં લાંબો સમય સુધી ટકી શકતા પણ નથી. ઓકે, તેનો આ તબક્કામાં ઉત્પાદન ખર્ચ જૂના ઉદ્યોગની સરખામણીમાં પણ કેવો હોય છે? બહુ વધારે પડતો હોય છે. જે ધ્યાનમાં રાખીને મિડલ શું કહે છે કે જે નાના પાયાના ઉદ્યોગો છે અથવા તો જે નવા નવા શરૂઆત થયેલા ઉદ્યોગો છે તેમને આપણે શું આપવું જોઈએ? પ્રોટેક્શન આપવું જોઈએ. ઓકે, ધેન આફ્ટર એડવાન્ટેજીસ ફોર પ્રોટેક્શન પોલિસી. એટલે કે હવે
એડવાન્ટેજીસ આપણને કીધા છે કોના? પ્રોટેક્શન પોલિસીના. તો એમાં જોઈએ, at the later stage, the infant industry will be in the position to expand their output and production will be possible on the large scale. સિમ્પલ વસ્તુ છે કે કોઈ નવો બિઝનેસ સ્ટાર્ટ થાય છે તો એ શરૂઆતમાં એટલો કેપેબલ હોતો નથી, પરંતુ જેમ જેમ સમય તે વિતાવે છે માર્કેટની અંદર, તેમ તેમ તે માર્કેટની કન્ડિશનને ઓળખે છે, કયા કયા ફેક્ટર્સ એને અફેક્ટ કરે છે તે વસ્તુને ઓળખે છે, કોણ તેનું કોમ્પિટિશન છે, કઈ વસ્તુનું પ્રોડક્શન કરવું જોઈએ, તે બધી વસ્તુઓ તેને શું થાય છે? ખબર પડી જાય છે. ઓકે, તો જેના કારણે તે શું કરી શકે છે? ફ્યુચરમાં એટલે કે એટ અ લેટર સ્ટેજ ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રી વિલ બી ઇન ધ પોઝિશન, એટલે કે જે ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રી છે તે તેવી જગ્યાએ આવી જાય છે કે જ્યાં તે શું કરી શકે છે? પોતાનું આઉટપુટ વધારી શકે છે, પ્રોડક્શન વધારી શકે છે, અને એ પણ કયા સ્કેલ ઉપર? લાર્જ સ્કેલ ઉપર. ઓકે, then number 2 is when the output is made on the large scale and the advantage in the economics of scale will be available and પર યુનિટ કોસ્ટ વિલ બી રિડ્યુસ. અને આવી રીતે જ્યારે તે લોકો લાર્જ સ્કેલ ઉપર પ્રોડક્શન કરતા થઈ જાય છે અને તેવા સમયે જો તેમને પર યુનિટ કોસ્ટમાં પણ જો ઘટાડો કરવો હોય તો તે કરી શકે છે. એન્ડ પીપલ ગેટ ગુડ પ્રોડક્ટ એટ અ ચીપર રેટ. અને આનો સૌથી વધારે પડતો ફાયદો કોને થાય છે? જે પીપલ એટલે કે જે કસ્ટમર્સ લોકો હોય છે તેમને આનો વધારે પડતો ફાયદો થતો જોવા મળે છે. This protection will increase the employment opportunities. આ પ્રોટેક્શનના કારણે શું થાય છે? એમ્પ્લોયમેન્ટની ઓપોર્ચ્યુનિટી વધે છે. The import duty is such an instrument which provide income to the government. ઇમ્પોર્ટ ડ્યુટીના કારણે ગવર્મેન્ટને પણ શું થાય છે? આવક મળે છે. The protection policy provides the scope for the balanced growth of economy. ઇકોનોમીને શું મળે છે? બેલેન્સ્ડ ગ્રોથ મળે છે, એટલે કે સંતુલિત વિકાસ થતો જોવા મળે છે. This would be lead to the self-sufficient in the future state. આના કારણે ભવિષ્યની અંદર આપણો દેશ સેલ્ફ સફિશિયન્ટ એટલે કે આત્મનિર્ભર બની પણ શકે છે. ઓકે, વાય પ્રોટેક્શન? પ્રોટેક્શન કેમ જરૂરી છે? એના માટે 6 રીઝન આપેલા છે. ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રીઝ આર નોટ પોપ્યુલર ટુ ફાઇટ અગેન્સ્ટ ધ બિગ ઇન્ડસ્ટ્રી. ઇન્ફન્ટ ઇન્ડસ્ટ્રી મોટી ઇન્ડસ્ટ્રીની સામે ટકી રહેવા માટે એટલી બધી પોપ્યુલર હોતી નથી. દે હેવ ટુ બોરો મની એટ અ હાઈ કોસ્ટ. તેમને શું કરવું પડે છે? ઓછીના પૈસા લેવા પડે છે, વધારે વ્યાજ પણ ચૂકવીને. નંબર 2, નાવ નથી, એ ન્યૂ છે. ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ હેવ ટુ પે મોર ફંડ ટુ ધ લેબર ટુ એટ્રેક્ટ ધેમ એટ અ પ્રેઝન્ટ જોબ. અને જે પણ નવી ઇન્ડસ્ટ્રીઝ માર્કેટમાં આવે છે તેમને કારીગરોને આકર્ષવા માટે પણ શું કરવું પડે છે? વધારે પડતા પૈસા ચૂકવવા પણ પડતા હોય છે. નંબર 3, દે હેવ ટુ અલોકેટ મોર ફંડ્સ ફોર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ. તેમણે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પાછળ વધારે ખર્ચો કરવો પડે છે. તે ડોન્ટ પ્રોડ્યુસ એટ ધેર ફૂલ કેપેસિટી. તે લોકો પોતાની ફૂલ કેપેસિટીથી ઉત્પાદન કરતા નથી. સો દે નોટ ગેટ ધ બ્રેક ઇવન પોઈન્ટ. એટલા માટે તેમને બ્રેક ઇવન પોઈન્ટ મળતો નથી. બ્રેક ઇવન પોઈન્ટ એક એવું લેવલ છે કે જ્યાં નો પ્રોફિટ અને નો લોસ એવી સિચ્યુએશન આપણને જોવા મળે છે. દેન નંબર 5, ધ ઇન્ડસ્ટ્રીઝ ડુ નોટ ગેટ એડવાન્ટેજ ઓફ ઇકોનોમિક્સ ઓફ સ્કેલ. અને આના કારણે ઇન્ડસ્ટ્રીઝને ઇકોનોમિક ઓફ સ્કેલનો ફાયદો પણ થતો નથી. દેર કોસ્ટ ઇઝ હાઈ. તેમની કોસ્ટ વધારે હોય છે. દે મસ્ટ ગેટ સબસિડી. તેમને સબસિડીની જરૂરિયાત ઊભી થાય છે. નંબર 6, ધ ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ ડુ નોટ હેવ એક્સપર્ટાઇઝ લેબર ફોર્સ. નવી ઇન્ડસ્ટ્રીઝની અંદર તમને સારા એવા અનુભવી લેબર લોકો પણ જોવા મળતા નથી. ધીસ વુડ મેક ધ પ્રોડક્શન કોસ્ટ હાઈ. જેના કારણે પ્રોડક્શન કોસ્ટમાં વધારો જોવા મળે છે. સો ઇટ ઇઝ નેસેસરી ટુ ગીવ પ્રોટેક્શન કોસ્ટ ટુ સચ ઇન્ડસ્ટ્રી. એટલા માટે તેમને પ્રોટેક્શન કોસ્ટ આપવો જરૂરી હોય છે. તો આ આપણને રીઝન કીધા છે કે કેમ આપણે નવી ઇન્ડસ્ટ્રીઝને પ્રોટેક્શન આપવું જોઈએ. ધેન લિમિટેશન ઓફ પ્રોટેક્શન. નંબર 1, એલિજિબિલિટી. એટલે કે તેમની જે આપણે કહી શકીએ છીએ કે એલિજિબલ છે કે નહીં. ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ ડિસાઇડ દેટ વિચ ઇન્ડસ્ટ્રી શુડ બી ગિવન પ્રોટેક્શન. એટલે આપણે એ નક્કી નથી કરી શકતા કે કઈ ઇન્ડસ્ટ્રીને આપણે પ્રોટેક્શન આપવું જોઈએ અને કોને આપણે પ્રોટેક્શન આપવું ન જોઈએ. ઓન ધ બેઝિસ ઓફ વોટ ક્રાઇટેરિયા. અને કયા ક્રાઇટેરિયા ઉપર કોને આપણે પ્રોટેક્શન આપવું તે પણ આપણે નક્કી કરી શકતા નથી. દેન નંબર 2, પરમનન્ટ પ્રોટેક્શન. એટલે કે અમુક જે ઇન્ડસ્ટ્રીઝ છે તેમને શરૂઆતમાં પ્રોટેક્શન મળ્યા પછી તેમને એવું ફીલ થવા લાગે છે કે એમને ગવર્મેન્ટ શું કરવાની છે? લોંગ ટર્મ પ્રોટેક્શન પ્રોવાઈડ કરવાની છે. તો એના વિશે આપણને કીધું છે, ઇફ ધ પ્રોટેક્શન ઇઝ ગિવન ટુ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રી દેન ઇટ ઇઝ લાઇકલી દેટ ધ નીડ ફોર ધ પ્રોટેક્શન વિલ બી પરમનન્ટ. તો એવું થઈ શકે છે કે અમુક ઇન્ડસ્ટ્રી એ પ્રોટેક્શનને લોંગ ટર્મ એટલે કે પરમનન્ટ પણ ડિમાન્ડ કરી શકે છે. દેન નંબર 3,
ઇફેક્ટ્સ ઓન ઇફિશિયન્સી, આના કારણે જે ઇફિશિયન્સી છે એના ઉપર અફેક્ટ થતી જોવા મળે છે. વન્સ વેન ધ પ્રોટેક્શન ઇઝ ગિવન ટુ ધ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રી દે વિલ નોટ ગો ફોર રિડ્યુસિંગ ધ કોસ્ટ. એમને શું નથી કરતા, પછી જો એમને પ્રોટેક્શન આપી દેવામાં આવે તો અમુક ઇન્ડસ્ટ્રી પછી પોતાના કોસ્ટની અંદર ઘટાડો કરતા નથી બાય ઇન્ક્રીઝિંગ ધ ઇફિશિયન્સી. એટલે કે જે તે પ્રોડક્ટ જેવી બનતી હોય છે તેવી ને તેવી તે લોકો પ્રોડક્શન કરવાનું ચાલુ રાખે છે, તેમાં કોઈ પણ જાતના સુધારા વધારા એટલે કે ઇફેક્ટિવનેસ એની અંદર એડ કરતા નથી. બટ ડિમાન્ડ પ્રોટેક્શન ઓન કન્ટિન્યુઅસ બેસિસ, પરંતુ શું કરે છે, જે પ્રોટેક્શન છે એની વારંવાર એ લોકો ડિમાન્ડ કરતા હોય છે. એન્ડ લાસ્ટ વન ઇઝ રિયાલિટી, એટલે કે જે એક વાસ્તવિકતા છે તે ધ પ્રોટેક્શન પોલિસી ઇઝ રાધર વેલિડ ઓન ધ થિયરિટિકલ ગ્રાઉન્ડ બટ ઇટ ઇઝ નોટ વેલિડ ઇન ધ પ્રેક્ટિસ. એટલે કે આપણે આજે પ્રોટેક્શન પોલિસી કહીએ છીએ તે આપણને થિયરીમાં કેવી લાગે છે, યોગ્ય લાગે છે, પરંતુ જ્યારે તેને પ્રેક્ટિકલ લેવલમાં અપ્લાય કરવા જઈએ તો એ ઘણી બધી ઓકવર્ડ હોઈ શકે છે, ડિફિકલ્ટ હોઈ શકે છે. ઇટ મે અફેક્ટ ધ ઇફિશિયન્સી ઓફ ધ પ્રોડ્યુસર. આના કારણે જે પ્રોડ્યુસર લોકો છે એમની ઇફિશિયન્સી ઉપર અસર થાય છે એન્ડ મેક ધેમ વીક, અને આના કારણે તે લોકો વીક પણ બની શકે છે. ઓકે, દેન આફ્ટર નંબર 2 આવે છે આર્ગ્યુમેન્ટ ટુ રિડ્યુસ ધ અનએમ્પ્લોયમેન્ટ. એટલે કે હવે શું કરવાની છે, આપણે અનએમ્પ્લોયમેન્ટને ઘટાડવાની છે, એના માટેની આર્ગ્યુમેન્ટ્સ આપેલી છે. તો સૌથી પહેલાં આપણને 4 ટાઈપ્સ અલગ અલગ આપેલા છે અનએમ્પ્લોયમેન્ટના. નંબર 1 ઇઝ ટેમ્પરરી અનએમ્પ્લોયમેન્ટ. ઇફ અનએમ્પ્લોયમેન્ટ ઇઝ એક્ઝિસ્ટ ઓનલી ફોર ધ શોર્ટ ટર્મ પીરિયડ ઇટ ઇઝ ટેમ્પરરી અનએમ્પ્લોયમેન્ટ. એટલે કે ટૂંકા ગાળા માટે જો કોઈ લોકોને આપણે શું કરીએ છીએ, બેકાર કરીએ છીએ અથવા તો છૂટા કરીએ છીએ બિઝનેસમાંથી, તો તેને આપણે ટેમ્પરરી અનએમ્પ્લોયમેન્ટ કહીશું. સિઝનલ અનએમ્પ્લોયમેન્ટ એટલે કે આપણને મોસમી બેરોજગારી જોવા મળે છે. ધ એમ્પ્લોયમેન્ટ ઇન ધ ઓફ સિઝન ઇન ધ એગ્રીકલ્ચર સેક્ટર, ખાસ કરીને આપણને કીધું છે કે જે એગ્રીકલ્ચર સેક્ટરમાં કામ કરે છે અથવા તો એગ્રો બેઝ સેક્ટરમાં કામ કરે છે ત્યાં આવા પ્રકારની આપણને અનએમ્પ્લોયમેન્ટ જોવા મળે છે. સચ અનએમ્પ્લોયમેન્ટ કાન્ટ બી કંટ્રોલ, અને આવા પ્રકારની અનએમ્પ્લોયમેન્ટ આપણે રોકી શકતા નથી. ફોર એક્ઝામ્પલ, જે ખેડૂત લોકો હોય છે તે આખા વર્ષ દરમિયાન કામ કરતા નથી, પરંતુ વર્ષના 4 મહિના અથવા તો 6 મહિના કામ કરે છે, અને બાકીના સમયમાં તે લોકોને શું કરવું પડે છે, પોતાના પાકને ઉગવા માટેની રાહ જોવી પડે છે. તો એ સમય દરમિયાન તે લોકો શું હોય છે, બેકાર હોય છે. તેને આપણે શું કહી શકીએ છીએ, સિઝનલ અનએમ્પ્લોયમેન્ટ કહી શકીએ છીએ. ધેન નંબર 3 ઇઝ પરમાનન્ટ અનએમ્પ્લોયમેન્ટ. ઇફ ધ અનએમ્પ્લોયમેન્ટ ઇઝ ફોર ધ લોંગ ટર્મ નેચર, જો કોઈ પણ જાતની બેકારી લાંબા સમયગાળા માટેની હોય, ધ પ્રોડક્શન પોલિસી પ્રોવાઇડ્સ એડિશનલ ટુ ઇમ્પોર્ટ સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટ, અને એવા સમયે જો પ્રોડક્શન પોલિસી શું કરે છે, એડિશન કરે છે કોનું, ઇમ્પોર્ટ સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટનું. એન્ડ થસ ધ ફોરેન કેપિટલ કેન બી એટ્રેક્ટેડ ઇઝીલી. તો એના કારણે તમે શું કરી શકો છો, ફોરેન કેપિટલને એટ્રેક્ટ પણ કરી શકો છો, પણ એ આપણા માટે શું કહી શકાય, ખરાબ વસ્તુ છે તેમ આપણે કહી શકીએ છીએ. ધ્યાન આપણને આપેલું છે સાયક્લિકલ અનએમ્પ્લોયમેન્ટ. ધ ચેન્જીસ ઇન ધ એમ્પ્લોયમેન્ટ ડ્યુ ટુ ધ ચેન્જીસ ઇન ધ બિઝનેસ કન્ડિશન. એટલે કે જે કોઈ બિઝનેસ છે એની કન્ડિશનમાં કોઈ જાતના ચેન્જ આવે છે. ઇન ધ ઇકોનોમી એટલે કે અર્થતંત્રમાં કોઈ પણ જાતના ચેન્જીસ આવે છે, એના કારણે જો બેકારી આપણને સામનો કરવો પડે તો તેને આપણે સાયક્લિકલ બેરોજગારી કહી શકીશું. એટલે કે સાયક્લિકલ બેરોજગારી કહી શકીશું. મેની ઇકોનોમિક્સ ગીવ ઇનફ ઓફ ધ ઇમ્પોર્ટન્સ ટુ ધીસ ફેક્ટર. The protection must be provided to avoid the cyclical changes and effect on the unemployment. એટલે કે ઘણા બધા જે ઇકોનોમિક્સ લોકો થઈ ગયેલા છે, એટલે પ્રોટેક્શન લોકો આપવા માટે શું કરે છે, હિદાયત કરે છે કે તમારે સૌથી વધારે પડતી જો કોઈને પ્રોટેક્શન આપવાની જરૂર છે તો તે છે સાયક્લિકલ ચેન્જીસના કારણે જે લોકો બેકાર થતા હોય તેમને. ઓકે, વાય પ્રોટેક્શન. હવે તેમના ઉપર કેમ પ્રોટેક્શનની જરૂરિયાત છે, તો ઇમ્પોર્ટ ડ્યુટી આપણને કીધી છે. ઇમ્પોર્ટ ડ્યુટી ઇઝ ધ સિમ્પલેસ્ટ મેથડ ઓફ ઇમ્પોઝિંગ રિસ્ટ્રિક્શન. આના કારણે શું થાય છે, જે ઇમ્પોર્ટ છે એના ઉપર તમે રિસ્ટ્રિક્શન લઈ શકો છો. વિથ ધ હેલ્પ ઓફ સચ રિસ્ટ્રિક્શન ઇટ ઇઝ પોસિબલ ટુ ઇન્ક્રીઝ ધ આઉટપુટ. આના કારણે તમે શું કરી શકો છો, પોતાનું આઉટપુટ વધારી શકો છો એન્ડ રિડ્યુસ ધ અનએમ્પ્લોયમેન્ટ, અને અનએમ્પ્લોયમેન્ટને ઘટાડી પણ શકો છો. બાય પ્રોડક્ટ ઇન્ડસ્ટ્રી એક્સપાન્શન. તમે શું કરી શકો છો, બાય પ્રોડક્ટ એટલે કે જે ખરેખરની વસ્તુ બનાવવાની છે એના જેવી અથવા તો એના નજીકની વસ્તુ તમારે બનાવવાની. ફોર એક્ઝામ્પલ, ડુપ્લિકેટ પ્રોડક્ટ્સ, એને આપણે શું કહીશું, બાય પ્રોડક્ટ ઇન્ડસ્ટ્રી એક્સપાન્શન. ઇટ ઇઝ પોસિબલ ટુ સી ધ એક્સપાન્શન of the side or by production industry with the help of such restriction. This would reduce the unemployment at a aggregated level. આના કારણે તમે જે બેરોજગારી છે એને અમુક હદ સુધી શું કરી શકો છો, ઘટાડી પણ શકો છો. Then number 3, to compete in the international market. આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર કોમ્પિટિશન આપવા માટે. If certain industries are not provided to protective support, then
ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ગેટ ધ ડિઝાયરેબલ ક્વોલિટી ઓફ ધ પ્રોડક્ટ. જો કોઈપણ જાતની આપણને પ્રોટેક્શન ગવર્મેન્ટ દ્વારા ન આપવામાં આવે તો એવું શક્ય છે કે જે આપણને જોઈએ તેવી ક્વોલિટી આપણને પ્રોડક્ટમાં જોવા ન મળે. તો એટલા માટે પ્રોટેક્શન મેક્સ ઇટ પોસિબલ. તો પ્રોટેક્શનના કારણે તે વસ્તુ શક્ય બની શકે છે. ધેન નંબર 4, પ્રોટેક્શન અગેન્સ્ટ ધ ડિપ્રેશન, એટલે કે જે મંદી છે એના સામે આપણને પ્રોટેક્શનની જરૂરિયાત છે. The protection policy in general helps in the existing industry to fight against the changes in the demand and cost of the production. એટલે કોના સામે ફાઇટ આપશે આપણને ક્લિયરલી કીધું છે કે ચેન્જીસ ઇન ધ ડિમાન્ડ એન્ડ ધ કોસ્ટ ઓફ પ્રોડક્શન સામે ફાઇટ આપવા માટે કોની જરૂરિયાત પડે છે? પ્રોટેક્શનની જરૂરિયાત પડે છે. સચ પોલિસીસ ઇઝ જસ્ટ ટુ ગીવ અ ગાઈડન્સ ટુ સચ ઇન્ડસ્ટ્રીઝ. આના કારણે શું થઈ શકે છે? જે અમુક ઇન્ડસ્ટ્રીઝ છે તેમને ગાઈડન્સ પણ મળી શકે છે. ધેન નંબર 5 ઇઝ ટુ રિડ્યુસ ટ્રેડ સાયકલ. શાના માટે? ટ્રેડ સાયકલને ઘટાડવા માટે, એટલે કે મેન્ટેન કરવા માટે. The changes in the business demand leads to the trade cycle. Such trade cycle can be sensibly avoided. તમે શું કરી શકો છો? આવા ટ્રેડ સાયકલને સેસિલી એટલે કે ધ્યાનથી અવોઇડ કરી શકો છો, ઓર ઇન્ટેન્સિવલી અથવા તો વધારે ઘાતકી રીતે પણ તમે શું કરી શકો છો? તેને અવોઇડ કરી શકો છો. ઓર ઇટ કેન બી રિડ્યુસ બાય ધ પ્રોટેક્શન પોલિસી, અથવા તમે એને શું કરી શકો છો? ઘટાડી શકો છો પ્રોટેક્શન પોલિસી દ્વારા. પછી આપ્યું છે આપણે લિમિટેશન ઓફ પ્રોટેક્શન. એડવર્સ ઇફેક્ટ ઓન એક્સપોર્ટ. આના કારણે જે એક્સપોર્ટ છે એના ઉપર શું થાય છે? એડવર્સ ઇફેક્ટ થાય છે. ઇફ ધ એક્સપોર્ટ પ્લેસ વાઇટલ રોલ ઇન ધ ટોટલ બેલેન્સ ઓફ પેમેન્ટ એન્ડ ધ નેશનલ ઇન્કમ, દેન સચ પ્રોટેક્શન પોલિસી બીકમ હાર્મફુલ. જો પ્રોટેક્શન પોલિસીની અંદર એક્સપોર્ટના કારણે આપણા જે દેશની લેણ દેણની તુલા છે અથવા તો નેશનલ ઇન્કમ છે તે આધારિત હોય તો પ્રોટેક્શનના કારણે તેમાં આપણને શું જોવા મળે છે? નુકસાન થતું જોવા મળે છે. ઓકે. પછી નંબર 2, ટેમ્પરરી ઇફેક્ટ્સ. ધ રિસ્ટ્રિક્શન પોલિસી ઓનલી ગીવ અ ટેમ્પરરી ઇફેક્ટ. રિસ્ટ્રિક્શન પોલિસીના કારણે શું થાય છે? ટેમ્પરરી આપણને ઇફેક્ટ જોવા મળે છે ઓન એમ્પ્લોયમેન્ટ જનરેશન ફોર ધ શોર્ટ પીરિયડ. ટૂંકા ગાળા માટે એમ્પ્લોયમેન્ટ જનરેટ તો થાય છે. ઇન ધ પ્રોસેસ ઓફ ટ્રાન્ઝિશન ઇટ ઇઝ નેસેસરી. એવું જરૂરી છે કે ધેટ ઓલ્ડ ઇન્ડસ્ટ્રીઝ આર રિપ્લેસ બાય ધ ન્યૂ ઇન્ડસ્ટ્રી. એવું જરૂરી છે કે જે જૂની ઇન્ડસ્ટ્રીઝ છે એને કોણ રિપ્લેસ કરે? ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ રિપ્લેસ કરે. ધ લોસ ઓફ ધ ફ્રી ટ્રેડ ઇઝ મોર દેન ગેઇન ફ્રોમ ધ પ્રોટેક્શન. Then number 3 is given mechanism is affected. આના કારણે જે મેકેનિઝમ છે તે પણ અફેક્ટ થતું જોવા મળે છે. The restrictive policies also reduce the scientific technology process and other such developments. Then number 4 is fail to control the depression. આના કારણે તમે ડિપ્રેશનને પણ કંટ્રોલ કરી શકતા નથી. When depression is limited in a particular countries, then the restrictive policy will be effective. ત્યારે એ સમયે રિસ્ટ્રિક્ટિવ પોલિસીના કારણે એ ઇફેક્ટિવ સાબિત થઈ શકે છે. બટ વેન ઇટ ઇઝ વાઇડલી ઓબ્ઝર્વ, પરંતુ જો તમને ડિપ્રેશન વધારે લેવલમાં જોવા મળે તો ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ કંટ્રોલ ઇટ. તો તમે એને કંટ્રોલ કરી શકતા નથી. નંબર 5, એડવાન્ટેજ ઇન શોર્ટ રન. ટૂંકા ગાળા માટે તમને ફાયદાકારક જોવા મળશે. ધ પોલિસી ઇઝ ઇફેક્ટિવ ઓનલી ઇન ધ શોર્ટ રન, ઓર ઓન ધ અધર હેન્ડ એડવાન્ટેજ that are likely to be available from the free trade is obviously more than disadvantages. અને લાંબા સમય માટે તમે જો એને ફાયદાકારક ગણવા માગશો તો તે થઈ શકતું નથી. ઓકે. ધેન આવે છે છેલ્લું, આર્ગ્યુમેન્ટ ટુ એક્સપાન્ડ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન. હવે આપણે શું કરવાનું છે? ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન કરવાનું છે. તો એના માટેની આર્ગ્યુમેન્ટ્સ આપેલી છે આપણને. હાઉ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન ઇઝ પોસિબલ. ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન કેવી રીતે પોસિબલ છે? તો એના માટે આપણને પોઈન્ટ્સ આપેલા છે. ઓલ ધ કન્ટ્રીઝ. ઇટ ઇઝ પોસિબલ ટુ સ્ટાર્ટ ઓલ ઇન્ડસ્ટ્રીઝ વિથ ધ હેલ્પ ઓફ પ્રોટેક્શન પોલિસી. તમે પ્રોટેક્શન પોલિસી દ્વારા શું કરી શકો છો? દરેક જાતની ઇન્ડસ્ટ્રીઝની સ્થાપના કરી શકો છો. ઇફ ધ ફ્રી ટ્રેડ પોલિસી ઇઝ એડોપ્ટેડ દેન ઓનલી સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીઝ કેન ડેવલપ. તમે ખાલી ફ્રી ટ્રેડ પોલિસી અપનાવશો તો એમાં તમે શું કરી શકો છો? કોઈ ખાસ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝને ડેવલપ કરી શકો છો. ધ ઓવરઓલ ડેવલપમેન્ટ ઇઝ પોસિબલ ડ્યુ ટુ ધ પ્રોટેક્શન પોલિસી. પરંતુ જો તમે પ્રોટેક્શન પોલિસી અપનાવશો તો તમે ઓવરઓલ ડેવલપમેન્ટ કરી શકો છો. નંબર 2, expansion of business industries. There are certain basic industries like iron ore, petroleum, coal, etc. Such industries are necessary. આ બધી ઇન્ડસ્ટ્રીઝ કેવી છે? જરૂરી છે ફોર ધ ઇકોનોમી, જેના કારણે અર્થતંત્ર ચાલુ રહી શકે. વિથ ધ હેલ્પ ઓફ પ્રોટેક્શનના મદદથી ઇટ ઇઝ પોસિબલ ટુ એક્સપાન્ડ સચ ઇન્ડસ્ટ્રીઝ. તમે શું કરી શકો છો? ઇન્ડસ્ટ્રીઝનો વિસ્તાર વધારી શકો છો. ધેન નંબર 3, એડવાન્ટેજીસ ઓફ માર્કેટ. It is possible to get the advantage of the huge domestic market with the help of industrialization. In the case of free competition, such market is
કેપ્ચર બાય ધ ઇફિશિયન્ટ બિગ ઇન્ડસ્ટ્રીઝ. પરંતુ જો તમે ફ્રી કોમ્પિટિશનવાળું માર્કેટ જોશો તો એની અંદર આવો જે હિસ્સો હોય છે તે બિગ ઇન્ડસ્ટ્રીએ શું કરી નાખેલો હોય છે, પોતાના અંડરમાં લાવી દીધેલો હોય છે. એના પછી બેલેન્સ્ડ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન. ઇટ ઇઝ પોસિબલ ટુ હેવ બેલેન્સ્ડ ગ્રોથ રેટ વિથ ધ હેલ્પ ઓફ પ્રોટેક્શન. તમે બેલેન્સ્ડ ગ્રોથ રેટ મેળવી શકો છો પ્રોટેક્શનના દ્વારા. ધ પ્રોબ્લેમ્સ લાઇક ટ્રેડ સાયકલ કેન બી ઇઝીલી રિડ્યુસ. તમે ટ્રેડ સાયકલનો જે પ્રોબ્લેમ છે તેને પણ ઘટાડી શકો છો. ધ રેસિપ્રોકલ ડિમાન્ડ ઓલ્સો ઇન્ક્રીઝિસ ધ સ્કોપ ફોર ધ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન. Then use of the limited resources. By providing protection to the industries, it is possible to make the use of scarce resources. તમે આના કારણે જે સ્કેર અથવા તો જે પડી રહેલા નકામા રિસોર્સિસ છે તેને પણ ઇફિશિયન્ટ મેનરમાં યુઝ કરી શકો છો. પ્રોટેક્શન અગેન્સ્ટ અપ્સ એન્ડ ડાઉન્સ, એટલે કે તેજી અને મંદી પણ તમે ગણી શકો છો. ચેન્જીસ ઇન ધ ઇકોનોમિક્સ એક્ટિવિટીઝ is the basic feature for the free trade market structure, but protection policy reduces the intensity of the ups and down. પરંતુ પ્રોટેક્શનના કારણે જે તેજી અને મંડીના જે આંચકા હોય છે તેની સામે તમને અર્થતંત્રમાં શું મળી શકે છે, સપોર્ટ મળી શકે છે. Then advantage of the capital technology. Free trade policy do not give intensive to the domestic for their development, but import substitution policy હેલ્પ ટુ પ્રોવાઈડ સચ બેનિફિટ. ફ્રી ટ્રેડના કારણે તમને જે ડોમેસ્ટિક લેવલના જે લોકો હોય છે અથવા તો જે ડોમેસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ છે તેમને ઇન્સેન્ટિવ અને ડેવલપમેન્ટ મળી શકતો નથી, પરંતુ ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુશન પોલિસીના કારણે આવા પ્રકારના જે ફાયદાઓ હોય છે તે તમે શું કરી શકો છો, પ્રોવાઈડ પણ કરી શકો છો. થેન્ક યુ વેરી મચ. દેટ્સ ઇટ અબાઉટ ધ ક્વેશ્ચન નંબર 3. I know it is very complex, it is very long, very boring, but you don't have any option, so you just have to go through it. If you have any kind of doubts or any kind of query, just be connect with me, comment in the comment box. For queries, mail me on sankalplearn@gmail.com, and you can also WhatsApp me on 7383668234. Okay, મળીએ in the next lecture. Till then, read hard, study hard. Bye bye, take care.